હેલો ફ્રેન્ડ, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ મેથ્સ એન્ડ રીઝનિંગ બાય તેજ કામડિયા પર. જો ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવતા નોટિફિકેશન બેલને પ્રેસ કરો, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આજે આપણે જોવાનું છે એકમના અંક વિશે, અને એક શોર્ટ ટ્રીક છે એમની આપણે ચર્ચા કરવાની છે. તો અહીંયા આગળ જોવો તો તમને એક્ઝામ્પલ આપેલા જ છે. એ પહેલાં આપણે એકાદો એક્ઝામ્પલ લઈએ. કોઈ સંખ્યા છે, ધારો કે બે જ લઈ લઈએ. બેની મને કોઈ મોટી એવી ઘાત આપી દીધી હોય, 4577 આવી ઘાત આપી દીધી હોય, તો એનો એકમનો અંક શું થાય એ મને ખબર પડવાની નથી. તો એના માટે આપણે એક કામ કરીએ છીએ. શું કરીએ છીએ કે જે આ સંખ્યા છે, અંશ ઘાત છે, સોરી ઘાત છે, જે ઘાત એના છેલ્લા બે અંક છે અને 4 વડે ભાંગવાના. અને 4 વડે ભાંગીએ, 4 એકા 4, 7 માંથી 4 જાય એટલે 3, ઉપરથી 3 7 એટલે 37 થઈ ગયા. 4 9 અને 37 શેષ કેટલી મળી આપણને? 1. તો અહીંયા આપણે 2 ની 1 ઘાત કરીએ એટલે આપણને કેટલા મળે છે? 2 મળે છે. તો એકમના અંકમાં શું આવશે? 2 આવશે. એ રીતનો આપણે કરીએ છીએ. પરંતુ અમુક અંક એવા છે કે તમે વિચાર્યા વગર, કંઈ પણ વિચાર્યા વગર એનો એ જ અંક આવે, ગમે એટલી ઘાત હોય એવું કહી શકો. એના માટે આપણે એક્ઝામ્પલ લીધેલા છે. બાકી આ તો કોઈને બધાને આવડતું જ હોય, પરંતુ જો તમને અહીંયા આગળ લીધેલી સંખ્યા 16 છે. હવે એના પ્રમાણે આપણે જોઈએ તો આનું હું એકમનો અંક હું ડાયરેક્ટ કહી શકું. આ 6 ના 6 આવશે, આ 5 ના 5 આવશે, ગમે એટલી ઘાત છે, આ 0 ના 0 આવશે. અને અહીંયા આગળ આ 1 નો 1 આવશે એવું હું કહી શકું. કેમ? તો મને એ ટ્રીક ખબર છે. તો આપણે તો પહેલા એ ટ્રીક જોતા પહેલા શું છે કે આ છેલ્લા બે અંકને આપણે ભાંગાકાર કરતા હતા એ રીતે કરી અને બધા ચેક કરી લઈએ, પછી જોઈએ એ શું યાદ રાખવાનું છે. 4 વડે ભાંગીએ એટલે 4 એકા 4 એટલે 0, ઉપરથી 3 7 4 એકા 4, 7 માંથી 4 જાય એટલે 3 મળ્યા એટલે 16 ની 3 ઘાત થશે. 16 ની 3 ઘાત આપણે કરવાની જરૂર નથી. અહીંયા આગળ જે એકમનો અંક છે એનો 3 વખત ગુણાકાર કરી નાખીએ એટલે જુઓ, એટલે 6 × 6 × 6 આ રીતે થઈ જશે. એકમના અંક માટે 16 16 આખાનો ગુણાકાર કરવાની જરૂર રહેતી નથી. આબીનો ગુણાકાર કરો એટલે 37. આબીનો પાછો 6 × 37 કરો એટલે 60 60 37 વધી 3 6 3 18 19 20 21 216. 6 નો ઘન આપણને ખબર હોય તો એ પણ ડાયરેક્ટ ખબર પડી જાય. એકમનો અંક કેટલા આવ્યો? 6 આવ્યો. અને આપણે શું કીધું? 6 છે. એવી જ રીતે બીજો એક્ઝામ્પલ જોઈએ. તો બીજા એક્ઝામ્પલમાં છેલ્લા બે અંક 95. 95 ભાંગ્યા 4 કરશું, 4 2 8, 9 માંથી 8 જાય એટલે 1, ઉપરથી ઉતાર્યા 5, 4 3 12 કેટલા વધ્યા? શેષ આપણને 3 મળી. તો છેલ્લો અંક કયો છે? 5. 5 ની 3 ઘાત કરીએ એટલે આપણને શું મળશે? 5 × 5 × 5 આબીનો ગુણાકાર કરો એટલે 25, ને આ 5 આબીનો ગુણાકાર 25 × 5 કરો એટલે 125. એકમનો અંક શું મળ્યો? 5. આપણે શું કીધું હતું? 5. હવે અહીંયા તો 0 છે, એના માટે તો કંઈ કહેવાનું નથી. 0 ની ગમે એટલી ઘાત કરો એ 0 જ આવવાનો છે એકમનો અંક. તો એટલા માટે એ, અને તમારે જો આ રીતે કરવું હોય તો એ પણ કરી 0 ની એટલી ઘાત કરો તો એ 0 આવવાનો જ છે. એના પછી જોઈએ આ 531 ની 8746 ઘાત છે એમને આપણે સરસા કરવાની છે. 46 ભાંગ્યા 4 કરશું આપણે, 46 એમાં પેલા ભાગાકારીએ 4 એ, 4 એકા 4, 4 માંથી 4 જાય એટલે 0, પછી ઉતાર્યા 6, 4 એકા 4, 6 માંથી 4 જાય એટલે 2. તો 1 ની 2 ઘાત કરો એટલે 1 ના 1 જ આવશે એટલે એકમનો અંક આપણે પેલા 1 કીધું હતું. તો યાદ શું રાખવાનું છે આના માટે? આના માટે યાદ એવું રાખવાનું છે કે 0 ની ગમે એટલી ઘાત કરો એ તો ફેર પડવાનું નથી, એ તો બધાને ખબર છે.
પછી ક્યાં ક્યાં અંક છે? તો 156, 156 ઈના ઈ આવે, એકમના અંક છે આ બધા. જો 0, 1, 5 અને 6, 0, 1, 5 અને 6 હોય તો એના એ જ આવે, ગમે એટલી ઘાત કરી દે, પણ એકમનો અંક બદલાવાનો નથી. આટલું યાદ રાખવાનું છે. 156. હવે જોઈએ આના સિવાયના એક્ઝામ્પલ છે એમાં જો બદલાશે. અહીંયા આગળ આપણે બે જ લીધેલા છે, પણ તમે કોઈ પણ એક્ઝામ્પલ લેશો એનો આ એકમનો અંક છે, આ 4 સિવાયનો કોઈ પણ હશે ને તો એકમનો અંક બદલાશે, બાકી આ 4 એ 4 એના એ જ આવશે. તો અહીંયા આગળ જોઈએ, આગળ થઈ ગયા 39 ભાંગ્યા 4 થઈ ગયા, 4 9 અને 37 બાદબાકી કરી એટલે આપણને 3 મળ્યા. તો હવે આ આખી સંખ્યાની 3 ઘાત કરવી થોડું અઘરું પડી જાય, એટલે આપણે ખાલી એકમનો અંક જોવે એટલા માટે 2 ની 3 ઘાત કરી ગયો તો પણ આપણને એકમનો અંક મળી જવાનો. આનો એકમનો અંક શું થશે? 8, એ આપણો જવાબ થઈ ગયો. એવી જ રીતે અહીંયા આગળ 65 ભાંગ્યા 4 કરી એટલે 4 એકા 4, 6 માંથી 4 જાય એટલે 2, પતિ ઉતાર્યા 5, 6 4 24 કેટલા મળ્યા આપણે? 1 શેષ મળી. તો આની એક ઘાત કરો, કોઈ પણની એક ઘાત એટલે એ સંખ્યા પોતે જ આવવાની, 4 ની 1 ઘાત કરો તો 4 ના 4 આવવાનું, એટલે એકમનો અંક અહીંયા આગળ 4 રહેશે. પરંતુ જો અહીંયા આગળ 2 આવ્યા હોત, શેષ જો અહીંયા આગળ 2 આવ્યો હોત, અહીંયા 66 ઘાત હોત તો 2 આવે, તો 2 આવે તો કેટલો મળે? 6 કે 6 કે 16, એકમનો અંક 6 થઈ જાત. થેન્ક યુ મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરો.